¡Gracias!
भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे, नाशे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा, संकट से अनुमान चुड़ावे, मन क्रम मसन ध्यान जो लावे, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे, चारो युग परताप तुम्हारा है, पर सिद्ध जगत उदियारा, साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नव निधि के दाता, अशबर दीन जानकी माता, राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा, तुमरो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे, अंतकाल रघुबर पुर जाई, जहां जन्म हरि भक्त काई, और देवता चीतन धरई, हनुमत से ही सर्व सुख करई, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा, जय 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 हनुमान गुसाई, कृपा करो गुरुदेव किनाई, जो सत बार पाठ कर कोई, सूटे बंदी महा सुखोई, जो ये पढ़ हनुमत नहीं मैं देरा, पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप, राम लखन सीता सहित, हृदय बसु सुर भूप सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, हनुमान जी महाराज की, रामदेव जी महाराज ने ओम नमो भगवते वासुदेवाय।
भागवत भगवान। गजाननम् भूतगणादिसेवितम् कपेथजम्बो फलचारु भक्षणम् उमासुतम् शोकविनाशकारकम् नमामि विघ्नेश्वर पाद पंकजम्। ध्येयं सदा परिभवग्नय भेष्टदोहम् तीर्थास्पदं शिववीरञ्चिनुतं शरण्यं भूतियार्तेऽहं प्रणतपालभवाब्धिपोतम् वन्दे महापुरुषते चरणारविन्दम्। चिन्ता सन्तानहन्तारो यदपादाम्बुजरेण वः स्वीयानान्तान् निज आचार्यान् प्रणमामि मुहुर्मुहु। यदनुग्रहतो जन्तु सर्वदुःखादिगो भवेत् तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम्। प्रभुरनन्दकुमारो मे स्वामिनि वृषभानुजा कृतार्थोऽहं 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 न संशय। कृष्णं नारायणं वन्दे कृष्णं वन्दे व्रजप्रिय कृष्णं द्वैपायनं वन्दे कृष्णं वन्दे पृथाश्रुत। बोलिए बाल कृष्ण लाल की जय। हरे कृष्ण हरे कृष्ण कृष्ण
कृष्ण कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे जनशलाकया
चक्षुरन्न मिलितं येन तस्मै श्री गुरवे नमः। बोलिए बाल कृष्ण लाल की जय। श्री गिरिराज धरन की जय। श्री द्वारिकाधीश की जय। श्री रामचंद्र भगवान की जय। श्री हनुमान जी महाराज की जय। श्री कुलदेव माता की जय। बोलिए रामा पीरानी जय। स्वामी नारायण भगवान की जय। पितृ नारायण भगवान की जय। सदगुरु भगवान की जय। नमः पार्वती पतये हर हर महादेव। परम कृपालु परमात्मा भगवान बालकृष्ण प्रभुना चरणारविंद में वंदन करी आ जग्याना अधिष्ठाता देव भगवान रामदेव जी महाराज ना चरण में वंदन करी विप्र समाज संत समाज ना चरण में वंदन करी सम उपस्थित मारा वाला श्रोताओ भाइयों बहनों ना चरणे व्यासपीठे थी मारा नमस्कार। पावन ने मंगलकारी भागवत कथा नो आज बीजा दिवसे आरंभ करता पहला थोड़ी मिनिटो माटे एकाद प्रसंग रामदेव रामायण नो लिये भगवान रामदेव जी महाराज ना गुणगान गाये। पितराय पेरो गर्यो कुटुंब थया कहे नहीं तर भूमि ले तमार वाड़ में वाड़नी। दिल्ली नी अंदर तूरा सखाना क्षत्रिय वीर अनंगपाल राजकर्ता हता एमनु सैन्य बलवान हतु। मेड़वा मेवाड़ नी अंदर तेने चारे बाजू आण वर्ताती हती। पोताना वंशना राजपूतोनु पीठ बळवाथी दूर दूरना प्रदेशना बंडखोरो ने मुसलमान बादशाहो पण तेमने ऊपर हल्लो करवामां जोखम मानता हता। अनंगपालना बे दीकरीओ छे कमळादेवी अने रूपसुंदरी। कमळादेवी ने अजमेरना राजा सोमेश्वर चौहान साथे परणाव्या। एने एक पुत्र थयो एनुं नाम हतुं पृथ्वीराज। બીજી દીકરી રૂપસુંદરી ને કનોજના રાજા વિજયપાળ સાથે પરણાવ્યા અને એમને એક પુત્ર થયા જેનું નામ હતું જયચંદ। અનંગપાળ અપુત્ર હોવાથી તેણે તેજસ્વી હિંમતવાન ચપળ અને ચકોર પૃથ્વીરાજને પોતાની પાસે રાખ્યા। પુખ્ત વયના થવાથી દિલ્હીની ગાદી સોંપવાનો નિર્ધાર કર્યો। જયચંદને દ્વેષ થયો અનંગપાળ પાસે તેમનું કાંઈ ચાલે ન હતું। અનંગપાળના કુંવરે તુરાવો વાર વારસાના હક જવાથી બહુ દુઃખી થયા છે। આ તરફ ધીરસિંહના પુત્ર રણસિંહને પણ એક પુત્ર થયો અને એનું નામ હતું અજમલજી। અજમલજી મોટા થયા અને એમના લગ્ન સુંદર મજાની ક્ષત્રિય કન્યા સાથે થયા જેનું નામ હતું મિણલદેવ। રણસિંહ રાત દિવસ શંકર ભગવાનની પૂજા કરતા હતા। ભગવાન મહાદેવ ઉપર અનન્ય શ્રદ્ધા અનન્ય ભક્તિ ભાવ નીતિ નિયમથી પોતે સંસ્કારી જીવન જીવતા હતા। મિણલદેવ બહુ ધર્મવાન છે બહુ નીતિવાન છે। 24 કલાક ભગવાનના ભજનની અંદર રત રહે છે।
अनेक व्रत जप साधनाओ करे छे। आम करता करता अजमलजी अने मीणलदे ने त्यां त्रण दीकरीओना जन्म थया छे, लासा, लक्ष्मी अने शगुणा एवा नाम आपवामां आव्या छे। પણ રાજાને પુત્રની ખોટ છે, સંતાનમાં પુત્ર નથી, દીકરીઓ છે। અજમલજીને નિયમ છે કે વર્ષમાં બે વખત કાશી યાત્રા કરવા જો। કાશી વિશ્વનાથ મહાદેવની પૂજા કરે, એમની આરાધના કરે, આ એમનો નિયમ છે। વર્ષમાં બે વખત જરૂર કાશી જાય છે। આ તરફ ચોમાસાની વર્ષા ઋતુ આવી છે, આકાશની અંદર વાદળાઓ મેઘ શ્યામ વર્ણના થયા છે, વીજળીના ચમકારાઓ થઈ રહ્યા છે, અષાઢ મહિનાનું આગમન થયું, અષાઢી બીજ આવી, અનરાધાર વરસાદ વરસ્યો છે, વાવણી લાયક વરસાદ થયો। ગામના ખેડૂતે નક્કી કર્યું કે વરસાદ બહુ સારો છે, ચાલો હવે સારું મુહૂર્ત જોઈને વાવણી વાવવા જઈએ। વાવણિયામાં અન્નના કણ ભર્યા છે, બળદના મસ્તક ઉપર કમકુમના તિલક કરાવ્યા, બળદને ગોળ ખવડાવ્યો અને સારા મુહૂર્તે ઘરેથી વાવણી વાવવા માટે નીકળ્યા છે। આ તરફ સવારનો દિવસ, મહારાજા અજમલજી ઘોડા ઉપર બેસી અને નગરને ચર્ચા કરવા માટે નીકળ્યા છે। ગામના પાદરમાં આવ્યા, ખેડૂતે જોયું અજમલજી આયલા આવે છે, વાંજીઓ છે અને વાંજીઓ સામો મળે નો તો એના અપશુકન થાય। આ તરફ નગરનો એક માણસ પોતાની દીકરાની વહુને તેડવા જાય છે। અજમલજી સામે મળ્યા અને એના મનમાં વિચાર થયો, અરે આ તો રાજા વાંજ્યો છે, અપુત્ર વાન છે, એને દીકરો નથી, અને આવા વાંચ્યો માણસ સામો મળે ને તો એ અપશુકન કહેવાય। આ તરફ ખેડૂત વાવણિયા લઈ સાતી લઈ પોતાના ઘર તરફ હાલવા માટે નીકળ્યા, પેલો માણસ પણ પોતા પાછો ફેરો, અજમલજીએ જોયું। ખેડૂતને ઊભા રાખીને પૂછ્યું કે કઈ બાજુ જાઉં છો, કહે વાવણી વાવવા માટે, તો પાછા કેમ વળ્યા, રાજાને કોણ એમ કહે। ખેડૂત ગભરાવા લાગ્યા, ત્યારે અજમલજીએ એને હિંમત આપીને કીધું કે તમે ગભરાશો નહીં, તમારા મનમાં જે હોય તે કહો, પાછા વળવાનું કારણ શું। ત્યારે ખેડૂતે કીધું કે મહારાજ અમને અભય વરદાન આપો, અમે જે સત્ય કહેશું એ સત્ય તમે સાંભળશો અને એના બદલામાં અમને કોઈ દંડ નહીં કરો। કહે મંજૂર છે મને, તમે જે હોય તે વાત કહો। કહે મહારાજ તમારે દીકરો નથી અને દીકરા વગરનો માણસ વાંજ્યો કહેવાય, શાસ્ત્ર એમ કહે છે કે વાંજ્યો માણસ સામો મળે તો અપશુકન થાય। મહારાજ અમે વાવણી વાવવા જઈએ છીએ અને અપશુકન થાય ને અમે વાવણી વાગીએ તો વાવીએ તો એ અન્નના બી ઉગે ને। અજમલજી સમજાવે છે, ભાઈ હું વાંજ્યો નથી, મારે ત્રણ ત્રણ દીકરીઓ છે। ખેડૂતે કીધું મહારાજ દીકરીએ તો પારકી થાપણ કહેવાય, પુત્ર નથી માટે તમે વાંજિયા કહેવાઓ, અમને ક્ષમા કરજો, વિવેક અવિવેકથી અમારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો અમને માફ કરજો। પેલા માણસ જે દીકરાની વહુને તેડવા જતો હતો એને પૂછ્યું તમે કે મહારાજ ક્ષમા કરજો, બોલતા દુઃખ થાય છે પણ તમે કહો એટલે અમે કહીએ છીએ કે તમે અપુત્રવાન છો, સંતાનમાં દીકરો નથી અને માટે આપ વાંજિયા કહેવો મહારાજ, અને શાસ્ત્ર એમ કહે છે કે વાંજીઓ સામો મળે દીકરાની વહુને તેડવા જઈએ તો અપશુકન ગણાય છે મહારાજ। આહાહા, અજમલજી આ દુઃખ લઈને પોતાના મહેલે આવ્યા, એકાંતમાં રડી રહ્યા છે, ભગવાને મને ત્રણ ત્રણ દીકરીઓ આપી, સમાજ સમજી નથી શકતો ને મને વાંજીઓ ગણે છે, આજ પોતે ઉદાસ છે। મિનલદેવે આવીને કીધું મહારાજ આજે આટલા બધા ઉદાસ કેમ છો, આજે આંખમાં આંસુ કેમ છે। દેવી સમાજની અણસમજ કેટલી છે જુઓ, આપણે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં સમાજ મને વાંજીઓ ગણે છે। વાવણી લાયક સરસ મજાનો વરસાદ વરસ્યો, ખેડૂતો વાવણી વાવવા જતા હતા અને હું એને સામે મળ્યો, એ લોકોએ અપશુકન માન્યા છે।
નગરનો એક માણસ પોતાની દીકરાની વહુને તેડવા જતો હતો, આણું વાળવા જતો હતો. હું સામો મળ્યો તેને અપશુકન બન્યા. ભગવાને બધું આપ્યું પણ એક દીકરો નો આપ્યો. સમાજ મારા વિશે આવું વિચારી રહ્યો છે. ત્યારે મૃણાલ દેવે મહારાજા અજમલજીને કીધું છે, મહારાજ ગભરાવ નહીં, ચિંતા ન કરો, ભગવાન મહાદેવ બહુ દયાળુ છે. તમે કાશીએ જાવશો ને તો ભગવાન મહાદેવને આરાધના કરો, જરૂર ભગવાન આપણને ત્યાં પુત્ર આપશે. પૂજાની બધી સામગ્રી લીધે, ભાતું લઈ અજમલજી ઘોડા ઉપર બેસે કાશીએ જવા માટે નીકળ્યા છે. ચાલતા ચાલતા ગંગાના કિનારે વારાણસી નામનું જે નગર છે કાશી, ત્યાં અજમલજી આવ્યા છે. ભગવાન મહાદેવની પૂજા કરી છે અજમલજીએ. વિઘ્નહર્તા ભગવાન ગણપતિ મહારાજની પૂજા કરી છે. કોઈ પણ સત્કર્મ કરીએ તો એમાં ગણપતિ મહારાજની પૂજા પ્રથમ થાય છે, કારણ ગણપતિ મહારાજ વિઘ્નને હરે છે. અને એમાં આજે તો ગણેશ ચોથ છે, ગણેશ ચતુર્થી. ભગવાન ગણપતિ મહારાજનો પ્રાગટ્ય દિવસ, આજનો દિવસ બહુ પવિત્ર છે. વૈશાખ શુદ્ધ ચોથ, ગણેશ ચતુર્થી. એક જ દેવ એવા છે એની બે જન્મ જયંતિ ઉજવાય છે, એ ભગવાન ગણપતિ મહારાજ. ભાદરવા મહિનામાં એની જન્મતિથિ ઉજવાય, વૈશાખ મહિનામાં ઉજવાય છે. એ ભગવાન વિઘ્ન વિનાયક ગણપતિ ગજાનન મહારાજને યાદ કર્યા અજમલજીએ, એનું સ્મરણ કર્યું છે. શિવ અને પાર્વતીનું ધ્યાન કર્યું છે. હરિ ઓમ નમઃ શિવાય, નમઃ ત્રિપુરારે, નમઃ પાર્વતે શૈલ કુમારે, સદા ભવાની મંગલકારે. શિવ અને ભવાની નું સ્મરણ કર્યું છે. અને છંદ ની અંદર મહારાજા અજમલજી ભગવાન મહાદેવ ની આરાધના કરી રહ્યા છે. જય ઓમકારમ જગદાધારમ, જય ઓમકારમ જગદાધારમ, જય ઓમકારમ જગદાધારમ, જય મહાદેવ જગદાધારમ. અરિ સંહારમ ભવાનીની પ્રાર્થના કરી છે. ભગવાન મહાદેવની એ પ્રતિમાને પોતાના હૃદયમાં એક ધ્યાન કરીને સ્થાપિત કર્યા છે, અખંડ જપ કરવા લાગ્યા છે. ગંગાજીના કિનારા ઉપર પોતે બેઠા છે. જ્યારથી અજમલજી કાશ્યા જવા વિદાય થયા ત્યારથી રાણી મીનલદેવે અન્નનો ત્યાગ કર્યો છે. શિવજી મહારાજને રોજ દૂધથી અભિષેક કરે અને પોતે દૂધ પી અને ઉપવાસ કરે છે. અજમલજી મહારાજ માટીના શિવલિંગ પાર્થેશ્વર બનાવે અને રોજ તે પાર્થેશ્વર ભગવાન ભોળાનાથનું પૂજન કરે છે. મૃત્યુંજય મહાદેવ
राही माम शरणागता जन्म मृत्यु जरा व्याधि पीड़िताम कर्म बंधने त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बंधनानां मृत्योर्मोक्षीयमामृता ओंकारेश्वर त्रिपुरारी ओंकारेश्वर त्रिपुकारी नमः शिवाय नमः शिवाय नमः शिवाय नमः शिवाय संभवाय च मयोभवाय च नमः शंकर शरणाय च महादेव जी नो ध्यान करो महादेव जी ने पूजा अर्चना छ श्वासे श्वासे अखंड जाप अजमल जी जपवा लागा छ अजमल जी ना जप ने तप थे पार्वती जी प्रसन्न थया प्रात पार्वती जी नु जे हृदय से पिघली गयो छ माँ परांबा भगवते पार्वती महादेव जी ने कहे से प्रभु हे नाथ आप सूर गुर देवो सब आपने महादेव कहे से जे आपनो व्रत जप तप करे ने तमे वरदान आपवा माटे तत्पर थया छो हे शंभु हे भोळानाथ दानवो पण तप करे तो तमे नी ऊपर प्रसन्न थया छो एवा आप कृपा निधान छो परंतु आज एक भक्त सात दिवस से तपश्चर्या करी रह्यो छे अन्न जल लीधा वगर तो एमने तमे इच्छित वरदान आपवा माटे बैठा था उन्हें वरदान आपो सूर ने असूर पण आपणा भोळपणानो लाभ मेळवी अने वरदान मेळवे छे तो आ तो एक सात्विक भक्त छे શિવજીએ સત્યની વાત સાંભળીને કહ્યું અસુર અને માનવ વરદાન મેળવે છે એવો આ સ્વાર્થી કોટીનો ભક્ત નથી પતિ પત્ની મારા અને તમારા પરમ ભક્ત છે પવિત્ર અને ઉત્તમ કોટીના એ મારા ભક્ત છે એમના મનોરથમાં માનવ કલ્યાણની એક ઊંચી ભાવના રહેલી છે અને વરદાન આપવા માટે હું તૈયાર થાઉં છું કૃપાનાથ એ વરદાની છે કહ્યા તો એક ક્યુ વરદાન માગવાની ઈચ્છા કરી રહ્યા છે અનશન વ્રત થી તપસી તપતો નમઃ શિવાય ના જાપ જપતો દમતો દેહ સહે દુખ ભારે રૂઠો દયાળુ હે ત્રિપુરારે માં ભવાની બોલા હે સ્વામી અન્ન જળનો ત્યાગ કરે પોતાના દેહનું દમન કરે કરનાર આ ભક્તને તમે વરદાન આપો ઉઠો પ્રસન્ન થા મહાદેવજી કહે છે સતી એ અહીં જપ તપ કરે અને ઘરે એમની સિલવંતે નારી પણ મારી પૂજા કરી રહી છે અન્નનો ત્યાગ કર્યો છે અને હવે હું વરદાન આપવા માટે તૈયાર છું પાર્વતીજન આગ્રહ છે ભગવાન મહાદેવજી પાર્વતીજીને કથા સંભળાવે છે દ્વાપર યુગે ઉદંબર ગામે ભેલ હતો મંગળ નામે ગૌધન લઈ જંગલ માં આવે અંબાજીની ગાયો ચરાવે હે સતે સાંભળો કથા આમ કરીને મહાદેવજી માં ભવાનીને કથા સંભળાવી રહ્યા છે દ્વાપર યુગની અંદર ઉદુંબ નામના ગામનો મંગળ નામનો ભેલ ગામની ગૌધણની ગાયો લઈ અને અંબાજીના ડુંગરે ચરાવવા માટે જાય છે ગાયો ચરાવવામાં જે કાંઈ મળે તેનાથી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે મંગળની સ્ત્રી છે રોજ એને ભાતું બનાવી દે મંગળનો એક જ નિયમ કે ગામનું ગૌધણ લઈ અને બસ ચરાવવા જવું મંગળ ગાયની પાછળ ગયો એક સુંદર મજાની સફેદ ગાય અંબાજીના ડુંગરા ઉપર આવે છે આ ગાય રોજ અંબાજીના ડુંગરે જાય છે અને પોતાનું દૂધ ત્યાં વર્ષાવી રહી છે
આજ એ ગાયની પાછળ પાછળ મંગળના મનમાં એમ છે ગાયને કોઈ દોઈ લે છે અને ગાયને છુપાઈને કોણ દોવે છે જોવા માટે જાય છે તો હિંડાળા ઉપર બેઠેલામાં જગદંબાના મંગળને દર્શન થયા છે. મંગળ બહુ પ્રસન્ન થયો. જગદંબાના દર્શન પોતાને થયા એ ઘેર આવ્યા અને એની પત્નીને વાત કરે છે. મંગળ અને એની પત્ની માં ગબ્બરના ગોખે આવ્યા છે અને માં અંબાને પ્રાર્થના કરી ભવાનીની પ્રાર્થના કરી છે. હે માં અમને શરણમાં લ્યો, અમે તારા શરણે છીએ. માતાજી પ્રસન્ન થઈને બોલ્યા કે તમારા મનમાં જે કાંઈ ઈચ્છા હોય તે માગો. તમે ગાયોની બહુ સેવા કરી છે એનાથી હું પ્રસન્ન થઈ છું. તમારું કલ્યાણ થશે અને મૃત્યુ પછી તમે ગૌ સેવક થશો અને એ વખતે તમારા સર્વ મનોરથ પૂરા થશે. કરજે ગૌ સેવા મે હોય સંપતે સ્થાન, દેવાંશી દો દીકરો માત કૃપા નિધાન. હે કૃપા નિધાન માં, હે માં તારા આશીર્વાદ મળ્યા કે મેં ગાયોની સેવા કરીએ છીએ અને મારો પછીનો જન્મમાં મારી ઈચ્છાઓ પૂર્ણ થશે. પણ માં હવે અમારા શરીર વૃદ્ધ બન્યા છે, માં કૃપા કર અને એક દેવાંશી દીકરો આપ કે જે ગાયોની સેવા કરે. માં પાસે દીકરાનું વરદાન માંગ્યું છે. હે માં આવતા જન્મમાં અમે ગાયોની સેવા કરીએ, પરંતુ ગાયોનો પાલનહાર એક દીકરો આપજે. માં શૈલ કુમારે કહ્યું કૃપાનાથ ભગવાન, બીજે જન્મે ભીલને કેવું ફળ્યું વરદાન. માં ભવાનીને ભગવાન કથા સંભળાવે મહાદેવ. ત્યારે ભવાનીએ કીધું હવે નાથ, હવે મને એ સંભળાવો કે એ ભીલને બીજો જન્મ શેનો થયો અને ભગવાન એની ઉપર કૃપા કેવી કરી. ત્યારે ભગવાન મહાદેવજી કહે છે ગોકુળ ગામમાં આહિર જ્ઞાતિની અંદર એક નંદ નામનો આગેવાન આહિર હતો અને એ પરમ ઉદાર અને ન્યાયી હતો. નંદ રાજાને ત્યાં ભગવાન કૃષ્ણ 11.5 વર્ષ સુધી રહ્યા અને આ સમયે તેમણે કાલી નાગનાથો અકાસુર બકાસુર શક્તાસુર ચાણોર મુષ્ટિકને માર્યા. કંસનો પણ એને મથુરામાં જઈને સંહાર કર્યો. ઉગ્રેશ્વર રાજાને રાજ આપ્યું અને નંદ બાવા અને માં યશોદાને ત્યાં ભગવાન આવ્યા. 11 વર્ષ અને 52 દિવસની જે લીલા કરી છે. નંદન યશોદા વરદાની અવતાર એ આ અજમલ રાજવે સતે મીણલ દેનાર. કળિયુગ પૂરો થયો, કળિયુગનો આરંભ થયો અને 15 વર્ષ રહી ભગવાન સદાશિવે પાર્વતીને કહ્યું છે હે પાર્વતી આ તપસ્વી રાજે વરદાની છે, એમની પત્ની પણ અન્નનો ત્યાગ કરીને મારી પૂજા અને સ્તુતિમાં તલ્લીન છે. આજે એમને હું કષ્ટ મુક્ત કરીશ. શંકર ભગવાને પાર્વતીજીને વિસ્તારથી વાત સંભળાવી. આ તરફ શક્તિહીન બહેન બનેલા બેચેન સ્થિતિમાં ક્ષીણ શરીર થઈને ઢગડો થઈને અજમલજી પડી ગયા છે, ઊંઘ આવી ગઈ છે. સ્વપ્નમાં ભગવાન મહાદેવ કાશી વિશ્વનાથના દર્શન થયા અને ભગવાન મહાદેવે અજમલજીનો હાથ ઝાલીને ઢંઢોળ્યા છે. ચેતનમાં આવ્યા, માથે હાથ મૂકતા કહ્યું અજમલ બેઠો તા ભાઈ, તું તો દ્વારિકાના રાજા યદુરાય તારા ઉપર પ્રસન્ન થશે અને તને ઈચ્છિત ફળ મળશે. તારા દરેક મનોરથ ભગવાન દ્વારિકાનાથ પૂર્ણ કરશે. હે અજમાલ તમે દ્વારિકા જાય ભગવાન દ્વારિકાનાથના દર્શન કરીને એમને પ્રાર્થના કરો. મહાદેવજી અદ્રશ્ય થયા. સવારનો સમય છે, એક યોગી આવ્યા. અજમલજીએ તેમને પ્રણામ કર્યા અને રાત્રિ આવેલા સ્વપ્નની વાત કહી. વાતને અનુમોદન આપતા અજમલજી પોખરણની અંદર આવ્યા અને મીણલ દેવને કાશીની અંદર જે ઘટના ઘટી મહાદેવે સ્વપ્નમાં દર્શન આવ્યા એ વાત કરી અને કીધું કે દેવી ભગવાન મહાદેવે મને એમ કીધું છે કે હે અજમલ તમે દ્વારિકા જઈ ભગવાન દ્વારિકાનાથના દર્શન કરો અને પ્રાર્થના કરો. પોતે દ્વારિકા જવા માટે તૈયાર થયા છે. ભગવાનના પ્રસાદમાં લાડુ અને દૂધની જારી લઈ ઘોડા ઉપર બેસી અજમલજી દ્વારિકા જવા માટે રવાના થયા છે. ધજા ફરકે 52 ગજ લાંબી
શિખર ઉપવાપને આંબી આંગણે સાગર કુખવે ગાજે મંદિર રણછોડ રાય બિરાજે ગગનચુંબી શિખર ઉપર શ્વેત વર્ણની 52 ગજની લાંબી ધજા ફરકી રહે છે સાગર દેવ ભૂખવાટા કરવા લાગ્યા છે 56 પગથિયાના ભવ્ય મંદિરમાં દ્વારિકાનાથ રણછોડ રાય બિરાજમાન છે અજમલજી ઘોડેથી ઉતરીને ઘોડાને બાર બાંધીને મંદિરમાં જાય છે ભગવાન દ્વારિકાધીશના દર્શન કર્યા લાડુનો પ્રસાદ થયો અને દૂધની ચારી ધરી છે મૂર્તિ વિશેકારતી નથી અજમલજીએ ધરેલો પ્રસાદ ભગવાને સ્વીકાર્યો નહીં અજમલજીને એમ થયો કે મેં મનમાં સંકલ્પના તરંગો ઘડ્યા હતા પણ આ તો ભગવાન નિશ્ચલ છે મારા પ્રસાદનો સ્વીકાર નથી કરતા બહુ વિનંતી કરી આંખમાંથી આંસુ આવી ગયા અને કહ્યું કે હે ત્રિલોકનાથ મારી આ એક નાનામાં નાની ભેટ સ્વીકારો રેવતી રમણ ભ્રાત પરે જાત કપારક વાસુદેવાર્જુન શકહ રુક્ષ્મણી પ્રાણ વલ્લભ કર વંશીધર કૃષ્ણ દ્વારિકાનાથ તે નમઃ હે દ્વારિકાનાથ હે રુક્ષ્મણીના નાથ પ્રભુ મારી ભેટ સ્વીકારો આજે મેં ધરાવેલો લાડુનો સામગ્રી અને દૂધનો પ્રસાદ આપ કેમ સ્વીકારતા નથી આવ્યો શરણ આપને અંતર ઊંડી આસ પ્રસાદ સ્વીકારો પ્રભુ કરશો નહીં મુજ નિરાશ હે પ્રભુ હું આપના શરણે આવ્યો છું નાથ મારા પ્રસાદનો સ્વીકાર કરો આટલી બધી અજમલજીએ પ્રાર્થના કરી છતાં મૂર્તિ અબોલ રહી છે અજમલજી વિચાર કરવા લાગ્યા કાશીમાં જે સ્વપ્ન આવ્યું એ ખોટું છે અને અજમલજીને આવેશ આવ્યો પોતાને ક્રોધ આવ્યો છે અને હાથમાં લાડુનો પ્રસાદ અને ઝારી લઈ ભગવાન દ્વારિકાધીશના કપાળમાં મારી છે અજમલજી તો સમાધિ લગાવીને ત્યાં બેસી ગયા છે વિચાર કર્યો હવે ભગવાન મારો પ્રસાદ નથી સ્વીકારતા મારી વિનંતી સ્વીકારતા નથી એટલામાં ગુગળી બ્રાહ્મણો આવ્યા અજમલજીએ બ્રાહ્મણોને પૂછ્યું છે ભૂદેવો આ દ્વારિકાનાથ ક્યાં છે આ મૂર્તિમાં છે આટલી આટલી મારી વિનંતી કરી મેં એને લાડુ અને દૂધનો પ્રસાદ ધરાવ્યો અને મારા પ્રસાદનો સ્વીકાર ન કર્યો ત્યારે ગુગળી બ્રાહ્મણોએ એને મનમાં એક એવો ભાવ થયો કે આ રાજા તો અજ્ઞાની છે ને ભગવાનની પથ્થરની મૂર્તિને માર્યું છે આની પાસે જે ઘોડી છે ને ઘોડો બહુ સારો છે એ આપણે પડાવી લઈએ કહે રાજા તમે દર્શન કરવા આવ્યા ને તો પથ્થરની મૂર્તિ છે સાચી દ્વારિકા તો સમુદ્રના તળમાં છે સોનાની દ્વારિકા કે જે સોનાની દ્વારિકા ઉપર ભગવાન દ્વારિકાનાથ બિરાજે છે તમે ત્યાં જાઓ મહારાજા અજમલજી ભૂખવાટ કરતા સમુદ્રની અંદર પોતે ઉતરા છે બહુ ઊંડે જાય છે તાતો એક દિવ્ય સોનાનું નગર દેખાણું અને એ સોનાના નગર ઉપર સિંહાસન ઉપર રત્ન જડે સિંહાસન ઉપર ભગવાન દ્વારિકાનાથ બિરાજમાન છે અષ્ટપટરાણીઓ ભગવાનની સેવા કરી રહી છે ઋષિઓનો સમાજ ભગવાન દ્વારિકાનાથની સ્તુતિ ગાઈ રહ્યા છે અજમલજીએ એ ચાહો જલાલી જોઈ હાથ જોડીને પોતે દ્વારિકાનાથની સામે ઊભા છે ભગવાનના કપાળમાં પાટો બાંધેલો છે અજમલજી દ્વારિકાનાથને પૂછે છે કે નાથ સંસારના સામાન્ય જીવને આધે વ્યાધિ ઉપાધિ આ બધી પીડાઓ હોય તમે તો જગતના નાથ છો મહારાજ તમને શેની પીડા તમને શેનું દુઃખ તમને શેનું દર્દ આ તમને કપાળમાં શું વાગ્યું પાટો કેમ બાંધ્યો છે ત્યારે ભગવાન ખડખડાટ હસવા લાગ્યા અને બોલ્યા છે આજ મારા ભક્તએ દૂધની જારી અને લાડુનો પ્રસાદ મારા માથા ઉપર માર્યો અને એ મને થોડુંક વાગ્યું છે આહા ત્યારે અજમલજીને પોતાની ભૂલ સમજાણી છે આંખમાંથી આંસુઓની ધારા વહેવા લાગી છે અજમલજી દોડે ભગવાન દ્વારિકાનાથના ચરણમાં પડી ગયા છે બોલ મારા ભક્ત મનની અંદર કેવા ભાવ લઈને આવ્યો છે તારા મનોરથ મને કહે ત્યારે અજમલજી એટલું જ કીધું છે કે ના બધે વાતે સુખી છું પણ સંતાનમાં દીકરો નથી નાથ કૃપા કરો મારે ત્યાં દીકરો થાય
ભગવાને પોતા દ્વારિકાનાથે પોતાની જે માળા હતી, માળામાંથી એક ગુલાબનું ફૂલ લઈ અજમલજીને આપ્યું છે. લે અજમલ, આ પુષ્પને પારણીએ પધરાવજે, તારે ત્યાં દેવાંશ દીકરાનો જન્મ થશે. અજમલજી બહુ પ્રસન્ન થયા, બહુ રાજી થયા છે. ભગવાનના ચરણમાં પુનઃ પુનઃ વંદન કરે અજમલજી આંખો બંધ કરે, ત્યાં તો અજમલજી સમુદ્રના કિનારે આવીને બેઠા છે. પોતાના દેવાંશી ઘોડાને લઈ એની ઉપર બેસે અજમલજી પોકરણગઢ પોતાના ગામમાં આવ્યા છે. પ્રેમે આપુ પુષ્પને થયા પ્રસન્ન ભગવાન, પૂજા કરજો દંપતિ થશે પુત્ર બળવાન. અજમલજી ભગવાને આપેલા પુષ્પને લઈને ઘરે આવે છે. બે પુષ્પ ભગવાને આપ્યા છે અને ભગવાને આદેશ કર્યો હતો કે આ પુષ્પની પૂજા કરજો. અજમલજી આવે પોતાની રાણીને કહ્યું, ભગવાને કૃપા કરે આ બે પુષ્પ આપ્યા છે અને કહ્યું છે કે આ પુષ્પની સેવા કરજો, તમારે ત્યાં દીકરો થશે. પતિ પત્ની બંને દ્વારિકાનાથને હૃદયની અંદર ધ્યાન કરી પ્રભુની મૂર્તિને સન્મુખ ધરે પુષ્પની બહુ પૂજા કરી છે અને પુષ્પના પ્રભાવથી, ભગવાન દ્વારિકાનાથના પ્રભાવથી અજમલજીની રાણી મિણલદેના ઉદરની અંદર ગર્ભ થયો છે. ભાદરવા સુધી દસમની મધરાત પછી સતી મિણલદેવને સ્વપ્ન આવ્યું અને મહેલમાં એક તેજનો પ્રકાશ છવાઈ ગયો. સફેદ રંગના રૈવત ઉપર અસવાર થયેલા કેસરી જામો, માથે મુગુટ અને હાથમાં ભાલુનું આયુધ ધારણ કરેલી દિવ્ય વિભૂતિના દર્શન થયા છે. સ્વપ્નમાંથી માં મિણલદે જાગ્યા છે અને અજમલજીને સ્વપ્નની વાત કરી છે. બીજા દિવસની સવાર મિણલદે ગૌશાળામાં ગાયોનું દૂધ દોવા માટે જાય છે. મંગળાના મોટા પાષાણના ચૂલામાં અગ્નિ સળગાવી અને દૂધને મંગળા ઉપર ગરમ મૂક્યું છે. ગાયોને નીરવ નાખવા માટે અજમલજી ગૌશાળાની અંદર ગયા છે. આ તરફ મિણલદે પણ ઘરકામની અંદર છે. મિણલદેને યાદ આવ્યો કે અરે મંગળા ઉપર તો દૂધ મૂક્યું છે, ઉભરાઈ જશે. માં મિણલદે દોડતા દોડતા ત્યાં આવ્યા છે અને જુએ છે તો ચૂલા ઉપરથી દેગને નીચે ઉતારેલી જુએ છે. એના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો. દાસ દાસીઓ સૌ કોઈ હાજર નથી. અજમલજી તો ગૌશાળાની અંદર છે. આ દૂધ કોણે ઉતાર્યું છે? પારણિયા તરફ નજર કરી તો એક દેવાંશી પુત્ર પારણિયામાં પોઠી રહ્યો છે અને એને જોયું. કમલ નયન ગૌરાંગ વિશેષ ભાલ વિષ્ણુ તિલક રેખા સ્મિત વદન તેજસવે સોહે નરખે નારી જન રૂપ મોહે. અજમલજીને માંગલિક પ્રસંગે શુભ સુકનો થવા લાગ્યા છે અને પારણિયાની અંદર અજમલજી આવ્યા, મિનલદે આવ્યા અને જુએ છે તો એક દેવાંશી બાળકના દર્શન થયા છે. બાળકનું દિવ્ય સ્વરૂપ, ગોરું અંગ, કમલ સમાન નેત્રો, કપાળમાં વિષ્ણુ ભગવાનની ઉપસેલી રેખા, મંદ મંદ મુસ્કાન, આશ્ચર્ય મુગ્ધ સૌ બિના છે. બાળકુંવરને વધાવતા સર્વે સ્ત્રીના હૃદયની અંદર આનંદ થયો છે. મહારાજા દશરથજીને ત્યાં ભગવાન પુત્ર સ્વરૂપે અવતરિત થયા છે, જેનું નામ પડ્યું છે રામદેવજી મહારાજ. બોલીએ રામદેવજી મહારાજ કી જય. ભગવાન રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. પછી તો ભગવાન રામદેવજી મહારાજના જાતાદિક કર્મ થયા. અજમલજીએ ખૂબ દાન પુણ્ય કર્યું અને ત્યાર પછી ભગવાને જે જે પરચાવો પૂરા એની કથા આપણે બપોર પછી કરીશું. Thank you.
સતી ફિર રામ દેની આરતી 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 પેલો રે પરજો પીરે પારણા પગની પાડી રે કુમ કુમ પગની પાડી રે ફિર રામ દેની આરતી ફિર રામ કાશિયાનો રે રણકાર ઉભો એ મજરાનો રે રણકાર ઉભો ફિર રામદેવની આરતી ફિર રામદેવની આરતી ફિર રામદેવની આરતી ફિર રામદેવની આરતી ફિર નવખંડ મારે તેરો નામ હો એ નવખંડ મારે તેરો નામ હો ફિર રામદેવની આરતી ફિર રામદેવ પ્રગટા રામા પીર પ્રગટા અજમલ ઘેરે એ અજમલ ઘેરે અવતાર ધરો ફિર રામદેવની આરતી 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 ફિર રામદેવની જો પીરે પારણામાં પૂરો પારણામાં પૂરો ઉકળતી દે ગું તારી રોજી રે વેલાયા મારી મૈયાને પાર તારો એ મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે વેલાયા એ મારી મૈયાને પાર બીજો બીજો પરજો પીરે પારણામાં પૂરો પારણામાં પૂરો પીરે
રે પારણામાં પૂરો કુમ કુમ પગલી પાડી ઓજી રે વેલા જાઓ હે મારી નૈયાને પાર ઉતારો ખમા ખમા સોબેની સગુણાને દીધો પ્રાણે જ જીવતો કીધો મૈયા રે વેલા આવો હે મારી મૈયાને પાર ઉતારો હે મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે વેલા આવો હે મારી મૈયાને પાર ઉતારો ભાગવત ભગવાન કી જય